હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ચાઇનીઝ ભાત। તો એ માટે મેં અહીંયા કોબીજ, ટામેટાં, કાંદા, લીલા મરચાં, લસણ અને ભાતને ચડવી મીઠું નાખી અને ચડવી લીધેલો ભાત બનાવેલો છે। તે આપણે ભાત લઈશું। તમે કેપ્સિકમ હોય તો એ પણ લઈ શકો છો, વટાણા નાખવા હોય તો એ પણ નાખી શકો। શાકભાજી તમે તમારી પસંદગી પ્રમાણે લઈ શકો છો। તો ચાલો શરૂ કરીએ। તો મેં કઢાઈમાં એક મોટી ચમચી જેટલું તેલ લીધું છે। એમાં આપણે 1 ચમચી બટર એડ કરીશું। ઓપ્શનલ છે, તમે બટરની જગ્યાએ ઘી પણ લઈ શકો કે તો ભાઈ એકલા તેલમાં પણ બનાવી શકો, પણ થોડું બટર કે ઘી લેશો તો એનો ભાતનો સ્વાદ સરસ આવશે। હવે એને આપણે ગરમ થવા દઈશું। તો બટર ગરમ થઈ ગઈ છે। હવે એમાં આપણે લસણ એડ કરી દઈશું। લસણને આ રીતે મેં ચોપ કરેલું છે। એને આપણે થોડું ગોલ્ડન થાય એવું આપણે સાતળી લઈશું। ગેસ આપણે મીડિયમ રાખીએ, હાવ સ્લો નહીં રાખીએ, મીડિયમ ગેસ પર આપણે લસણને થોડું ગોલ્ડન કરી લઈશું। તો લસણ ગોલ્ડન કલરનું થઈ ગઈ છે। હવે આપણે એમાં કાંદો એડ કરી દઈશું। તો મેં એક મોટો કાંદો લીધો છે। તમારી જોડે નાના કાંદા હોય તો 2 કાંદા લેવાના ને આપણે એડ કરી દઈશું। આપણે ગેસ થોડો ફાસ્ટ જ રાખીશું। કોઈ પણ ચાઇનીઝ આઈટમ હોય એમાં આપણે ગેસ આ રીતે ફાસ્ટ રાખવાનું હોય। કાંદાને પણ થોડું ગોલ્ડન થવા દઈશું। તો આપણા કાંદા પણ ગોલ્ડન થઈ ગયા છે। હવે એમાં ટામેટાં એડ કરીશું। આપણે ટામેટાં એડ કરી દઈશું। ટામેટાને પણ થોડા સોફ્ટ થવા દઈશું। તો ટામેટાં થોડા સોફ્ટ થયા છે। હજી આપણે કોબીજ નાખીશું એટલે કોબીજના સાથે પણ થોડા ચડશે, એટલે આપણે વધારે થોડા ક્રન્ચી રાખવાના છે। એટલે હવે એમાં કોબીજ એડ કરી દઈશું। કોબીજને ચડતા વાર નથી લાગતી, એટલે આપણે કોબીજને છેલ્લે એડ કરીશું। અને આપણે હવે 2 જ મિનિટ ખાલી ઢાંકણ ઢાંકી કોબીજને ચડવા દઈશું। તો 1 મિનિટ જેવું થઈ ગઈ છે। હવે આપણે એમાં મરચાં એડ કરી દઈશું। મરચાં પાછળથી એડ કરીશું, થોડા ક્રન્ચી રહેશે, એટલે આપણે મરચાંને પાછળથી એડ કરવાના। હવે બધું મિક્સ કરી લઈશું। મરચાં બહુ તીખા નથી, મોડા જ મરચાં છે, એટલે મેં 2 મોટા મરચાં લીધા છે। તમારે જેવી તીખાશ જોઈતી હોય એ પ્રમાણે મરચાં એડ કરવાના। હવે પાછું 1 મિનિટ થવા દઈશું। તો 1 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈશું। તો હવે આપણે ગેસને થોડો સ્લો કરી દઈશું। હવે એમાં મસાલા કરીશું। આપણું કોબીજ પણ સોફ્ટ થઈ ગયું છે। સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું। ખાલી આ મસાલાના જ ભાગનું મીઠું એડ કરવાનું છે। આપણે ભાતમાં તો મીઠું એડ કરેલું છે, એટલે આપણે થોડું એડ કરીશું, કારણ કે સોસમાં પણ મીઠું હોય છે। આપણે સોયા સોસને એડ કરીશું, એમાં પણ મીઠું હોય છે, એટલે મીઠું જાળવીને નાખવાનું। અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું। અડધી ચમચી હળદર એડ કરીશું। 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું। નાની ચમચી છે એટલે મેં 2 લીધી છે, ને મિક્સ કરી લઈશું। હવે એમાં આપણે 2 ચમચી જેટલો સોયા સોસ લઈશું। ડાર્ક સોયા સોસ લીધો છે, એ આપણે 2 ચમચી એડ કરીશું। મિક્સ કરી લઈશું। હવે 1 ચમચીમાંથી આપણે ટોમેટો કેચઅપ લઈશું। તો ટોમેટો કેચઅપ પણ મેં 2 ચમચી લીધું છે, તો 2 ચમચી ટોમેટો કેચઅપ લઈશું। તમે રેડ ચીલી સોસ હોય તો એ પણ લઈ શકો, પણ મેં રેડ ચીલી સોસ એડ નથી કર્યું। હવે આપણે મિક્સ કરી લઈશું। હવે એમાં આપણે ભાત એડ કરી દઈશું। તો આ
આ 3 વ્યક્તિને સર્વ થાય એટલા આપણે ચાઇનીઝ ભાત બનાવી રહ્યા છીએ. એ બધું આપણે મિક્સ કરી લઈશું. સરસ ડાર્ક કલર આવી જશે આપણા ભાતનો. ભાત સરસ મિક્સ થઈ ગયા છે. હવે ઉપરથી થોડા આપણે ધાણા એડ કરીશું. હવે આપણે મિક્સ કરી લઈશું ધાણાને પણ. તો આપણા ચાઇનીઝ ભાત બનીને તૈયાર છે. હવે એને આપણે સર્વ કરીશું. હવે આપણે એક પ્લેટમાં એને સર્વ કરીશું. તો એનો કલર તમે જોઈને જ ખબર પડશે કે આપણા ભાત કેવા સરસ તૈયાર થયા ગયા છે. સરસ ડાર્ક કલર આવી ગયો છે આપણા ભાતનો. જે આપણે લારી પરથી લાવીએ છીએ એવા જ આપણા ભાત તૈયાર થઈ જાય છે. તો આ રીતે આપણે પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે ઉપરથી આ રીતે થોડી ડુંગળી એડ કરીશું. આ રીતે સ્લાઇસ કરેલી છે એ આપણે ડુંગળી એડ કરીશું. થોડા ટામેટા મેં રાખેલા એ પણ આપણે એડ કરી દઈશું. થોડા ઉપરથી દાણા એડ કરીશું. તો તૈયાર છે આપણા ચાઇનીઝ ભાત. જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. ધન્યવાદ.